मित्रों ना तो युद्धनो ऐलान अने ना तो विश्वासघात धर्म बनशे त्रीजा विश्व युद्धनो कारण। पीएम नरेन्द्र मोदी जीना सत्ता थी हटता ज कई एवं थशे के आखी दुनिया युद्धनी आग में सरगी जशे। धर्म बनशे त्रीजा विश्व युद्धनो कारण, धर्मना नाम उपर आखी दुनिया में हाहाकार मची जशे। जो आजनी तारीख में पीएम नरेन्द्र मोदी सत्ता उपर थी हटी जाए तो शूँ थाय, शूँ कट्टरपंथीओनो भारत उपर राज थई जाए, भारत उपर कट्टरपंथी शासन थई जाए। जे आजनी तारीख में वर्ष 2024 चूंटणी में अने आजना समय में दरमियान पण जे हिंदुओं ने अलग थलग करवानी जे राजनीति थई रही छे ई शूँ सफल थशे। अने आजनी तारीख में दुनिया भर में त्रीजा विश्वयुद्धना भयंकर संकेत मिली रहा है तो शूँ आवनारा समय में त्रीजा विश्वयुद्ध की शुरुआत थवानी छे। मित्रों 1914 थी करी अने 1918 सुधी आ दुनिया में पहलो विश्वयुद्ध चालो, दुनियाए पहलो विश्वयुद्ध जोयो। अने एना पछी आव्यो वर्ष 1939 जेमा बीजा विश्वयुद्ध की शुरुआत थी अने लगभग 1945 सुधी आ विश्वयुद्ध चालो। पण मित्रों हवे जो त्रीजो विश्वयुद्ध थयो तो आनी पाछळ कोईनी हत्या के पछी युद्धनो ऐलान नहीं होय, पण आनो सौथी मोटो जे कारण होई शके छे ई छे धर्म। हाँ मित्रों धर्म हशे त्रीजा विश्वयुद्धनो कारण, अने आवुं अमे नहीं पण घणा बधा मोटा मोटा भविष्यवक्ताओनो पण आज केवुं छे। अने मोटा मोटा जाणकारोना अनुसार पण जो कहेवामां आवी रह्युं छे के जो दुनियामां त्रीजा विश्वयुद्धनी शरूआत थई तो आनो जे सौथी मोटो कारण हशे ई आजनी तारीखमां धर्म हशे। अने क्यांक ने क्यांक आना सबूत पण आपणने जोवा मळी रह्या छे। आजनी तारीखमां एक कट्टरपंथी विचारधारावाळा लोको केवी रीते आखी दुनिया में मारकाट मचावीने राख्यू छे, पोताना धर्म ने आखी दुनिया में स्थापित करवा मांगे छे। हमणानी जे एक ताजी घटना छे, अमेरिका में एक मुस्लिम युवक उपर कोर्टे जारे फैसलो संभळाव्यो तो ई मुस्लिम युवके जज उपर ज हमलो करी नाख्यो। फ्रांस में ओलम्पिक्स थी पहला ज रेल नेटवर्क ने पूरी रीते क्षतिग्रस्त करी देवामां आव्यो। केनेडा जेवा देशों में हलाला नियमों ने पास करवानी तैयारी थई रही छे। आखा यूरोपे जारे क्यारेक कट्टरपंथीओ ने सहारो आप्यो हतो, एमनी मदद करी हती, ईज कट्टरपंथीओ हवे यूरोप ने युद्धनी आग में नाखवा माटे तैयार बैठा छे। अने आ खाली विदेशों सुधी सीमित नहीं, अपना भारत देश में जोईए तो भारत देश में पण आजनी तारीख में तस्वीर कई आवी ज छे। अने भारतना पड़ोसना देशों में पण तमे जुओ, बांग्लादेश में जुओ, अफगानिस्तान में जुओ, पाकिस्तान में जुओ, कट्टरपंथी विचारधारावाड़ा लोग केवी रीते आक्रमण पर आक्रमण करवा माटे तैयार बैठा छे। मित्रों अपने बधा पोतपोताना धर्म ने लईने खूब ज सीरियस छीए, नो डाउट। गमे ई व्यक्ति होय, एनो गमे ई धर्म होय, अने एनो पछी साफ साफ परिणाम जे छे राजनीति में पण जोवा मळे छे। जेम के आजनी तारीख में राहुल गांधी ने लई लो तो राहुल गांधी क्यांक ने क्यांक मुस्लिम विचारधारा पोताना मन में लईने चाले छे, आ वात में कोई पण शंका ने स्थान नथी। राहुल गांधी कट्टरपंथी मुस्लिम विचारधारा ने सपोर्ट करे छे तो देशना प्रधानमंत्री नरेन्द्र मोदी क्यांक ने क्यांक हिंदू धर्मनो पालन करे छे, क्यांक ने क्यांक शू करे ज छे। पण आपणो जे भारत देश छे ई आ बन्नेनो संगम छे, अने खाली हिंदू मुस्लिमनो नहीं, अहींया हिंदू मुस्लिम शीख ईसाई बधानो संगम छे आपणो आ भारत देश। अपना भारत देश में इवन हरेक घर में अलग अलग आइडियोलॉजी व्यक्तिओ रहे छे। कोई नो विश्वास सिखिज्म में छे, कोई के ईसाई छे, कोई के मुस्लिम धर्म ने माने छे, कोई के हिंदू बनवा मांगे छे, तो घणा बधा एवा पण लोको छे जे कोई पण धर्म ने नथी मानता। आ देश में हिंदू आज बहुसंख्यक छे, पण आम छतां पण हिंदू बधा धर्मों सम्मान करे छे। बधाने एमनी मनमर्जी अनुसार अपने फैसला लेवानो अने काम करवानो अधिकार आपीए छीए, अने आज तो सनातन धर्म छे, अने आपणने आपणो सनातन धर्म आज शीखवाड़े छे। पण बधा व्यक्तिओ आपणा जेवा नथी, हरेक व्यक्तिना अलग अलग धर्म छे, अने एटला माटे ई व्यक्ति सपोर्ट पण ई धर्म ने करे छे जेनो ई पोते छे। जेम के राहुल गांधी जो मुस्लिमों माटे कोई सारी स्कीम लई आवे, आरक्षण में एमने स्कीम आपे तो बधा मुस्लिम जे छे ई राहुल गांधी साथे जशे, ई राहुल गांधी ने वोट आपशे। पण राहुल गांधी जो मुस्लिमों ने आपे ने हिंदुओं ने न आपे तो हिंदू तो एनाथी नाराज थवाना ज छे। अने आवी रीते जो नरेन्द्र मोदी हिंदुओं माटे कंईक सारूं करे छे, हिंदुओं माटे सारूं विचारे छे तो मुस्लिम तो एनाथी नाराज थवाना ज छे। अने आनो जे सीधो सीधो असर पड़े छे ई चूंटणी में जीत के हार उपर पड़े छे। जेम के आज हमणां 2024 नी चूंटणी में आपणने जोवा पण मळ्युं छे। पण केवी रीते आ स्ट्रेटजी ने जाण्या पहेला आ वीडियो ने लाइक अने शेर करी नाखजो। मित्रों तमने बधाने 2014 अने 2019 मां भारतीय जनता पार्टी मतलब के बीजेपी नी जीत तो तमने याद ज हशे। भारी मेजोरिटी साथे 2014 अने 2019 नी चूंटणी जीत्या पछी पीएम नरेन्द्र मोदीए
2024 માટે 400 સીટોનો ટાર્ગેટ રાખ્યો અને આ જે નારો આવ્યો હતો એમાં મિત્રો જરૂર નરેન્દ્ર મોદીજીને એમ લાગ્યું હશે કે હિન્દુ તો બીજેપીને વોટ કરવાનો જ છે અને હિન્દુએ બીજેપીને વોટ કર્યો પણ છે પણ આમ છતાં પણ 2024ની આ ચૂંટણીમાં જેવી રીતે રાહુલ ગાંધીએ કૂટનીતિ કરી તો 400 તો શું બહુમતનો આંકડો પણ બીજેપી પહોંચી ન શકી। હવે આને હું રાહુલ ગાંધીની કૂટનીતિ શું કામ કહી રહ્યો છું તો આને જરાક ધ્યાનથી સમજજો। જુઓ 2014 અને 2019માં રાહુલ ગાંધીએ સારી રીતે નોટિસ કરી લીધો હતો કે મોદીજીનો જે વોટ બેંક છે એ હિન્દુ છે, હિન્દુ હંમેશા મોદીજીને જ વોટ આપવાના છે અને એટલા માટે રાહુલ ગાંધીએ ચૂંટણી જીતવા માટે આ વખતે શું કર્યું તો 2024માં રાહુલ ગાંધીએ હિન્દુઓને જ વેંખી નાખવાની કોશિશ કરી। હવે જુઓ ધર્મના નામ ઉપર તો ક્યારે પણ હિન્દુને વેંખી ન શકાય આ વસ્તુ રાહુલ ગાંધી બરોબર રીતે જાણે છે અને એવામાં મગજ વાપરવામાં આવ્યું અને જેમ કે કોંગ્રેસની એક હંમેશાની વિચારધારા રહી જ છે કે હિન્દુઓને જાત પાતમાં વેચી નાખવું। કોંગ્રેસે આવું શું પહેલી વાર નથી કર્યું, કાંઈ કોંગ્રેસે ઇતિહાસમાં ઘણી વાર આવું કર્યું છે। તો 2024ની ચૂંટણીમાં હિન્દુઓને જાત પાતના નામ ઉપર તોડી નાખવામાં આવ્યું, જે ખૂબ જ સરળ વસ્તુ છે। આપણે બધા જાણીએ છીએ કે હિન્દુઓમાં જાતિવાદ જે છે એ સદીઓથી ફેલાયેલો છે। જાતિવાદ આમ તો મુસલમાનોમાં પણ છે પણ એમની ક્યારે જાતિ જનગણનાની વાત નથી થતી, જાતિ જનગણના અહીંયા ખાલી હિન્દુ માટે જ છે અને હિન્દુઓને જાત પાતમાં વેંખી નાખવું ખૂબ જ સરળ વસ્તુ છે અને આ જ વાતનો ફાયદો વર્ષ 2024ની ચૂંટણીમાં પણ ઉપાડવામાં આવ્યો। મોદીજી તમને વેંખી નાખશે, સંવિધાન ખતરામાં છે, આરક્ષણ ખતમ થઈ જશે વગેરે વગેરે। પણ આજની તારીખમાં વિપક્ષને એ વાત પણ સમજવાની જરૂર છે કે કટ્ટરપંથી વિચારધારા આજની તારીખમાં ભારતમાં એટલી ગંદી થઈ રહી છે કે જો એમને મોકો મળશે તો એ મારકાટ કરીને પણ ભારત દેશ ઉપર પોતાનો કબજો જમાવવાની કોશિશ જરૂર કરશે। જેમ કે આપણે ઇતિહાસમાં આપણા ભારત દેશમાં જોઈ ચૂક્યા છીએ, બાંગ્લાદેશમાં આજે જે થઈ રહ્યું છે આ વાત કોઈનાથી સંતાયેલી નથી, અફઘાનિસ્તાનમાં શું થયું, પાકિસ્તાનમાં આજે હિન્દુ કેટલા બચ્યા છે, તો આ જે ઇસ્લામિક દેશો છે આપણા પાડોશના એમાં આજની તારીખમાં હિન્દુઓ ઉપર કેવી રીતના અત્યાચાર થઈ રહ્યા છે આપણે આપણી આંખોથી જ જોઈ રહ્યા છીએ ને। અને આવી રીતે જો કોંગ્રેસ પાર્ટી ખુલ્લી રીતે આવી રીતની વિચારધારાને સપોર્ટ કરવામાં લાગી પડી છે તો જરાક આજે ભારતના હિન્દુને પણ વિચારવાની જરૂર તો છે જ। યુરોપીય દેશોને લઈ લો, યુરોપીય દેશોમાં જે કટ્ટરપંથી વિચારધારાવાળા લોકોએ જે આતંક મચાવીને રાખ્યો છે એને પણ આપણે નજરઅંદાજ ન કરી શકીએ અને એટલા માટે સત્તા પક્ષ અને વિપક્ષ બંનેને આ વાતને સમજવાની જરૂર છે કે જો કટ્ટરપંથી વિચારધારાને હવા આપવામાં આવી તો આ આંધીમાં મિત્રો ભારત દેશના હિન્દુઓના નામો નિશાન હંમેશા હંમેશા માટે ભૂંસાઈ જશે અને આ વિચારધારાના સમર્થનમાં રાહુલ ગાંધી તો ખુલ્લી રીતે ઊભા જ છે। પણ અહીંયા વિપક્ષને એ વાત ન ભૂલવી જોઈએ કે જો એમનો રાજ સ્થાપિત થઈ ગયો, કટ્ટરપંથીઓએ જો એમનો રાજ સ્થાપિત કરી નાખ્યો તો પછી એમને સપોર્ટ કરવાવાળાને પણ પછી નીચે જોઈને જ ચાલવું પડશે અને જો આપણે આજની સ્થિતિને જોઈએ તો ભારત દેશમાં જેવી રીતની ગંદી રાજનીતિ થઈ રહી છે ભવિષ્યમાં આ વસ્તુ ભારતમાં થઈ પણ શકે છે। કારણ કે જેવી રીતના હથકંડા વિપક્ષ આજમાવી રહ્યો છે બીજેપી ઉપર આવનારા સમયમાં ખતરો વધારે છે। હમણાં થોડાક દિવસની ઘટના છે ને, આપણે બધા જોયું ભારતની સ્ટોક માર્કેટને પાડવાની કોશિશ કરવામાં આવી, હિન્ડનબર્ગની રિપોર્ટ આવે છે, રાહુલ ગાંધીનો પણ વિડીયો આવે છે અને પૂરેપૂરી કોંગ્રેસ આની સાથે જોવા મળે છે અને કેવી રીતે ભારતની સ્ટોક માર્કેટને પાડવાની કોશિશ કરવામાં આવે છે આપણે બધા જોઈ ચૂક્યા છીએ। તો આવી રીતે જોવામાં આવે તો ખાસ કરીને નરેન્દ્ર મોદીજી માટે આવનારો સમય જે છે એ ખતરાથી ભરાયેલો છે। કારણ કે ભારતનો વિપક્ષ સત્તામાં આવવા માટે ગમે એ વસ્તુ કરવા માટે તૈયાર છે, પછી ભલે ભારતને વેચવું શું કામ ન પડે। અને આપણે બધા જાણીએ છીએ કે વર્ષ 2024માં નરેન્દ્ર મોદી કેવી રીતે પ્રધાનમંત્રી બની શક્યા છે। જો એક બે દળ પણ ભાજપને પીઠ દેખાડી દે તો સરકાર બનવી મુશ્કેલ વાત હતી, પણ સારી વાત એ છે કે આવું થયું નહીં। લગાતાર ત્રીજી વાર નરેન્દ્ર મોદીજી આ ચૂંટણી જીત્યા, પણ હવે આ 5 વર્ષના કાર્યકાળને પૂરો કરવો ખૂબ જ વધારે મુશ્કેલ સાબિત થવાનો છે, ખાસ કરીને વિપક્ષ અને આ દેશમાં જે કટ્ટરપંથી વિચારધારાવાળા લોકો છે એ સરકાર માટે ખૂબ જ મોટી મોટી મુસીબતો લાવી શકે છે। મોદીજીના પ્રધાનમંત્રીના પદ ઉપર પણ ખતરો આવી શકે છે, બની શકે કે મોદીજી 5 વર્ષનો આ કાર્યકાળ પૂરો જ ન કરી શકે। જો આવું થશે તો પછી વર્ષ 2029થી પહેલાં ચૂંટણી થશે અને પછી ચૂંટણીમાં જીત ભાજપની ભલે ન થાય, ગમે એ દળની જીત થાય, પણ ભારત દેશ ઉપર ખતરો બહુ મોટો હશે। યુદ્ધનો ખતરો, સામ્યવાદનો ખતરો, પોતાની તેરીનો ખતરો અને આવી બધી જે ઘટનાઓ છે એ દેશમાં દંગા અને નફરતની અગ્નિને ભડકાવવાનું કામ કરશે અને જો આવું થયું તો આજે એકતાની મિસાલ આપતો આપણો ભારત દેશ આવનારા સમયમાં પોતાના કાલને જોશે અને એ પણ ભયંકર અંદાજમાં। વિદ્વાનોની માનીએ તો આવનારા સમયમાં
धर्मना नाम उपर एवी परिस्थितिओ उत्पन्न थशे के ना तो खाली भारत पण ई पछी आखी दुनिया माटे खूब ज मोटो मोटो खतरो बनी जशे। अने मित्रों आवुं 100% थशे पण कारण के ज्यारे ज्यारे धर्मनी स्थापना थई रही होय छे त्यारे त्यारे असुरी शक्तिओ पण खूब ज वधारे प्रबळ होय छे। उदाहरण माटे तमे महाभारत ने लई लो ज्यां कौरवों पासे शक्तिनी कोई पण अछत नहोती। रामायण काळमां पण रावण पासे असीम शक्तिओ हती। आवी ज रीते वर्तमान समयमां असुरी शक्तिओ अने घणा बधा इलाका एवा छे घणा बधा एवा देशो छे के ज्यां सत्ता एवा लोकोना हाथोमां आवी गई छे जे दुनियानी असुरी शक्तिओ मतलब के खोटी विचारधाराने फैलावानी कोशिश करशे। आना लीधे भयंकर युद्धनी स्थिति बनी सके छे, भयंकर तबाही उपड़ी सके छे, जेमां लोको जे छे ई पूरी रीते कीड़ी माकुड़ानी जेम मरी जशे। अने आनो असर क्यांक ने क्यांक भारतमां पण जोवा मळी रह्यो छे कारण के अहींया पण भारतनी सत्ता उपर कट्टरपंथी विचारधारा राखवावाळा लोकोनी नजर छे। अने गमे एवी परिस्थितिमां भारतनी सत्तामां आवा मांगे छे। एक तो नेताए हमणां कीधुं हतुं ने के बांग्लादेशमां जे थई रह्युं छे ई भारतमां पण थशे। मतलब के એમની માનસિકતા જુઓ, એ સીધે સીધો લોકોને એમ કટ્ટરપંથી વિચારધારાવાળા લોકોને એમ કહી રહ્યા છે કે તમને પણ આ વસ્તુ કરવી જોઈએ ભારત દેશમાં। મતલબ કે આવા લોકોની વિચારધારા કેટલી ખરાબ થઈ ચૂકી છે, ખુલ્લેઆમ કહેવામાં આવી રહ્યું છે કે જે બાંગ્લાદેશમાં થયું છે એ ભારતમાં પણ થશે। મતલબ કે આવી રીતે કટ્ટરપંથી શું ભારતમાં પણ હમલો કરશે? તો જે લોકો આવી વાતો કરી રહ્યા છે એ અસલમાં તો આવી રીતના કટ્ટરપંથી લોકોના સપોર્ટમાં જ ઊભા છે ને। અને એટલા માટે આવા ખરાબ સમયમાં આપણને એક થવાની જરૂર છે। જો તમે આ દેશ અને માનવ સભ્યતાને બચાવવા માંગો છો ને તો તમને હિન્દુ આઈડિયોલોજી નહીં પણ સનાતન વિચારધારાને અપનાવવું પડશે। કારણ કે સનાતન વિચારધારા એક એવી વિચારધારા છે જે કોઈ ધર્મ જાત પાત ઉપર નહીં પણ માનવ કર્તવ્ય સેવા ભાવમાં વિશ્વાસ રાખે છે। અને એટલા માટે હિન્દુઓને એક થવું પડશે, કટ્ટરપંથી વિચારધારા રાખવાવાળા લોકોથી આ દેશને બચાવવું પડશે। ભારતના હિન્દુ ભાઈઓની હાલત બાંગ્લાદેશના હિન્દુઓ જેવી ન થાય, આપણને કોઈ ધર્મ કે જાત પાતના નામ ઉપર વેંખી શકે એટલા માટે આપણને આપણની વિચારધારા બદલવી પડશે। કારણ કે કોઈ પણ નાનો મોટો નથી હોતો, માણસ માણસ હોય છે જેને બનાવવાથી પહેલાં ભગવાને પણ નથી વિચાર્યું। જો ભગવાને માણસમાં કોઈ ભેદભાવ નથી કર્યો તો આપણે શું કામ કરી રહ્યા છીએ? આ પૃથ્વી ઉપર ખાલી ને ખાલી માટીના પૂતળાઓને મકાનોની અંદર જગ્યા મળી છે બસ, બાકી આપણું વધારે કાંઈ પણ નથી। અને એકને એક દિવસ ક્યારેક ને ક્યારેક તો જેમ આપણે ખાલી હાથ આ દુનિયામાં આવ્યા છીએ એવી જ રીતે ખાલી હાથ જ જવાનું છે, કોઈને કાંઈ પણ લઈને નથી જવાનું। માટીથી બનેલા માટીમાં જ મળી જવાના છે પણ આપણને માણસાઈ પણ ભૂલવી ન જોઈએ। કટ્ટરપંથી વિચારધારા રાખવાવાળા લોકો બની શકે કે આજે આ દેશ ઉપર પોતાનો રાજ કરી લે પણ કોઈના પણ દુઃખો ઉપર ઊભો કરવામાં આવેલો મહેલ વધારે દિવસો સુધી ટકી નથી શકતો। મુઘલ હોય કે તુર્ક હોય, ગુલામ હોય કે તુગલક હોય, બધાનો અંત થયો છે કારણ કે હરેક વંશે કોઈકને કોઈકનું શાસન ઉજાડી અને ત્યાં પોતાની સત્તા સ્થાપિત કરી હતી। તો મિત્રો આશા રાખીએ છીએ કે આજનો આ વિડીયો અને આ વિડીયો પાછળનો અમારો આ સંદેશ તમને પસંદ આવ્યો હશે। આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી। જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો। તો આજના વિડીયોમાં આટલું જ, હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે। ધન્યવાદ।